નમસ્કાર મિત્રો, હું બિપિન વાસાણી ફરી વખત નિહાલ એજ્યુકેશનમાં આપ સૌ મિત્રોનું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે ઇંગ્લિશ ગ્રામરમાં પ્રિપોઝિશન એટલે કે નામયોગી અવયવ જેનો ભાગ 2 સમજવાનો છે. મિત્રો, જેમાં આપણે કુલ 1 થી 30 ખાલી જગ્યાનો સમાવેશ કરેલ છે. તો ચાલો શરૂઆત કરીએ. સૌપ્રથમ I went to the post office. ખાલી જગ્યા my uncle. જેના 4 ઓપ્શન છે: A by, B with, C at અને D none. So I went to the post office with my uncle. પછીની ખાલી જગ્યા છે don't go. પછી ખાલી જગ્યા આપેલી છે school. Today is holiday. 4 ઓપ્શન આપેલા છે: A to, B at, C for અને D none. તો don't go to school. આપણા જવાબમાં to આવશે to school. Today is holiday. ત્રીજી ખાલી જગ્યા છે my brother did not agree. ખાલી જગ્યા my proposal. 4 ઓપ્શન છે: A on, B to, C with અને D none. તો અહીંયા મિત્રો ખાસ આપણે સમજશું, અહીંયા માય પ્રપોઝલ આપેલું છે, વ્યક્તિ નથી, પ્રપોઝલ આપેલું છે, તો અગ્રી ટુ આપણે લેશું. આ ખાસ સમજીએ. અહીંયા વ્યક્તિ નથી આપેલું, વ્યક્તિ આપેલું તો આપણે વિથ લે, પણ અહીંયા વ્યક્તિ નથી આપેલું, પ્રપોઝલ આપેલું છે એટલે આપણે ટુ લેશું. પછીની ખાલી જગ્યા છે he did not go out. ખાલી જગ્યા the rain stopped. જેના 4 ઓપ્શન છે: A since, B if, C till અને D none. તો આપણો જવાબ છે એ C till આવશે. He did not go out till the rain stopped. પાંચમી ખાલી જગ્યા છે he died. ખાલી જગ્યા સો. જેના 4 ઓપ્શન છે: A with, B from, C of અને D none. તો he died of sorrow. આવી રીતે જવાબ આવે છે મિત્રો. તો જવાબમાં આપણે ઓફ લખીશું. છઠ્ઠી ખાલી જગ્યા છે he has been ill. ખાલી જગ્યા Monday. જેના ઓપ્શન છે: A for, B since, C from અને D none. તો he has been ill since Monday. સમયગાળો આપે છે એટલા માટે આપણે અહીંયા since લેશું. પછીની ખાલી જગ્યા છે he had a lot of faith. ખાલી જગ્યા nature. ઓપ્શન છે: A of, B in, C on અને D none. તો he had a lot of faith in nature. આવી રીતે આપણે જવાબ લખશું. India become free. ખાલી જગ્યા the British rule in 1947. ઓપ્શન આપેલા છે: A from, B of, C with અને D none. તો India become free from the British rule in 1947. પછીની ખાલી જગ્યા છે many Indians fought. પછી ખાલી જગ્યા આપેલી છે the freedom of their motherland. જેના ઓપ્શન છે: A for, B of, C or અને D none. તો many Indian fought for the freedom of their motherland. પછીની ખાલી જગ્યા છે નેતાજી was also fought. આગળ જેમાં આપણે એક જવાબ એક હતો, અહીંયા fought આપેલું પણ કંઈક યાદ હશે ગાંધીજીના નેતૃત્વની નીચે. આવી રીતે આપણે સમજવાનું છે. તો ઓપ્શન આપેલા છે: A under, B in, C for અને D none. તો આ
આપણો જવાબ આવશે નેતાજી was also fought under the leadership of ગાંધીજી. પછીની ખાલી જગ્યા છે do you depend પછી ખાલી જગ્યા others for help જેના ઓપ્શન છે A on, B in, C for અને D none. જોઈએ do you depend on others for help depend ની સાથે on આપણે મૂકશું. પછીની ખાલી જગ્યા છે you can't always agree જો આગળ પણ આવી ખાલી જગ્યા આવેલી હતી તો અહીંયા વ્યક્તિ છે a person જેના ચાર ઓપ્શન છે A about, B with, C on અને D none. તો you can't always agree with આવશે agree with a person. આ બંને ખાલી જગ્યા ખૂબ જ સમજ જેવી છે. do you prefer milk પછી ખાલી જગ્યા T ઓપ્શન આપેલા છે then, B 2, C 4 અને D none. ચાલો આગળ જોઈએ the aeroplane flies ખાલી જગ્યા overhead જેના ઓપ્શન છે A on, B over, D none. પ્લેન છે એ સ્થિર નથી કોઈ આપણા માથાને અડકીને પર છે જવાબમાં ઓવર મૂકીશું. ખાલી જગ્યા his office અહીંયા સ્થળ આપેલું છે વિકલ્પો છે A at, B to, C on, D none. તો he must be at his office. The boy threw a stone ખાલી જગ્યા the well છે in, B into, on અને D none. The boy threw a stone into a well into the well આવી રીતે આપણે લખી શકીએ. તો ઓપ્શન છે between, B into, C among અને D none. He divided the prize among the three boys. બે કરતા વધુ સંખ્યા આપેલી છે એટલા માટે આપણે among લઈએ છીએ. પછીની ખાલી જગ્યા છે our school team won the match ખાલી જગ્યા and inning the. આવું તો તમે ટેસ્ટ સિરીઝ હોય જે મોબાઈલ નામ આવે ત્યારે પણ જોઈએ with, B by, C for, D none. તો જવાબ આવશે our school team won the match by an inning. પછીની ખાલી જગ્યા છે C has lived his house ખાલી જગ્યા 1980. અહીંયા આપણે વિકલ્પ આપેલા છે since, B for, C from, D none. તો આપણો જવાબ આવશે since 1980. પછીની ખાલી જગ્યા છે our life is not free ખાલી જગ્યા ઓપ્શન છે A from, B by, C with અને D none. તો our life is not free from worries. પછીની ખાલી જગ્યા છે want to go to Bombay ખાલી જગ્યા the train જેના ઓપ્શન છે A by, B in, C into અને D none. I want to go to Bombay by train. પછીની ખાલી જગ્યા C is standing ખાલી જગ્યા the door A by, B at, C after અને D none. તો C is standing at door. પછીની ખાલી જગ્યા છે he cuts the apple ખાલી જગ્યા a knife જેના ચાર ઓપ્શન છે A by, B
B with, C for અને D none. તો he cuts the apple with a knife. છરી વડે સફરજન કાપશે. આવી રીતે આપણે સમજીએ તો આપણને ખ્યાલ આવી જશે. પછીની ખાલી જગ્યા છે will you go there, ખાલી જગ્યા foot, ચાલીને જવાનું. તો ઓપ્શન આપેલા છે C on અને D ના. તો જવાબ આવશે C on, go on foot. પછી છે ખાલી જગ્યા the accident, જેના ઓપ્શન છે A about, B at none. તો have you heard about the accident? પછીની ખાલી જગ્યા છે he sat, ખાલી જગ્યા me. અહીંયા પણ સ્થળ આપી દીધેલું છે આપણને. તરત આપણે વાંચીએ એટલે ખબર પડી જાય. A beside, B as, C at અને D none. તો he sat beside me. આવી રીતે જવાબ આવશે. પછીની ખાલી જગ્યા છે the children are playing a tree. પછી અહીંયા ઝાડ આપેલું છે, જગ્યા આપેલી છે. A on, B in, C under અને D none. તો the children are playing under a tree. પછી ખાલી જગ્યા છે the madman jumped up, ખાલી જગ્યા the well, જેના ઓપ્શન છે into, D over, C from, D none. The madman jumped up into the well. D ફોર્મમાં આપણે between લખીશું. છેલ્લી ખાલી જગ્યા છે the dog jumped up, ખાલી જગ્યા ટેગ, જેના 4 ઓપ્શન છે A into, B in, C under, D none. The dog jumped up into the pond to take the ball. તો મિત્રો અહીંયા આપણે 1 થી 30 ખાલી જગ્યા પૂરી કરેલ છે. તો અહીં બોર્ડ રાઉન્ડ છે તેની પર ક્લિક કરી અને સબસ્ક્રાઇબ. આ જ પ્રકારના બધા વિડીયો મેળવવા માટે અહીં ક્લિક કરો. વેબસાઇટની મુલાકાત લઈ શકો છો www.nihaleducation.com.